કેમ છો બાળકો? હવે આપણે હિન્દી વિષયની અંદર પાઠ 15 ગૌશાળા વિશે જે તમે ગયા પીરિયડમાં પાઠ શીખી ગયા તેના સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે, જે તમને આ પીરિયડની અંદર શીખવા મળશે. ગયા પીરિયડની અંદર તમે શીખી ગયા ગૌશાળા વિશે પાઠ. ગૌશાળા એટલે કે જ્યાં ઘણી બધી ગાયો આપણને જોવા મળે છે. તો પાઠની અંદર સ્વાપોથીની અંદર તમને ગૌશાળાનું ચિત્ર પણ આપેલું છે, જે દરેક બાળકોએ જોઈ પણ લીધું હશે. તો હવે આપણે ગૌશાળા વિશે આપણે સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. સ્વાધ્યાય ચાલુ કરીએ તે પહેલાં હું તમને ફરીથી એકવાર પાઠ રિપીટ કરી જાઉં છું, જે તમે શાંતિથી સાંભળશો. મેરા નામ સૌમિલ હૈ, મારું નામ સૌમિલ છે. હમારા ઘર જૌનપુર મેં થા, અમારું ઘર જૌનપુરમાં આવેલું છે. એક દિન ગૌરી और ગૌતમ હમારે ઘર આए, એક દિવસ ગૌરી અને ગૌતમ અમારા ઘરે આવ્યા. हमारे घर के पास एक बहुत बड़ी गौशाला थी. અમારા ઘરની નજીક એક બહુ મોટી ગૌશાળા હતી. સૌમિલ ગૌતમ और गौरी गौशाला देखने गए. સૌમિલ ગૌતમ અને ગૌરી ગૌશાળા જોવા માટે ગયા. ગૌશાળા મેં બહુત સારી ગાયે थी. ગૌશાળાની અંદર બહુ બધી ગાયો હતી. बहुत सारी औरतें गायों का दूध दो रही थी. બહુ બધી સ્ત્રીઓ ગાયોનું દૂધ દોઈ રહી હતી. ગાયો કે ચારો તરફ બછડે દોડ રહે થે. ગાયોની ચારે બાજુ વાછરડાઓ દોડી રહ્યા હતા. ગૌશાળા મેં ઔષધાલય ભી થા. ગૌશાળાની અંદર એક દવાખાનું પણ હતું. ગૌશાળા મેં અચ્છી સફાઈ थी. ગૌશાળા એકદમ ચોખ્ખી હતી. ગૌશાળા કી રખવાલી નૌતમલાલ કરતા થા. ગૌશાળાની રખેવાળી નૌતમલાલ નામના એક ભાઈ હતા, તે કરતા હતા. નૌતમલાલને હમે દૂધ પિલાયા. નૌતમલાલે અમને ગાયોનું દૂધ પીવડાવ્યું. અમને બહુ મજા આવી. તો આ છે તમારું 15 પાઠ ગૌશાળાનું સ્વાધ્યાય પાઠ છે આ તમારો. હવે આવશે તેનું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયની અંદર તમને સૌપ્રથમ 1 થી 3 પ્રશ્નોના જવાબ શીખવા મળશે. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, ગૌશાળા देखने कौन कौन गया था. गौशाला देखने कौन कौन गया था. तो गौशाला देखने सौमिल गौतम और गौरी गए थे. ગૌશાળા જોવા માટે કોણ કોણ ગયું હતું? તો ગૌશાળા જોવા માટે सौमिल गौतम और गौरी गए थे. તો તમારે જવાબની અંદર સારા અક્ષરથી લખવાનું કે ગૌશાળા देखने सौमिल गौतम और गौरी गए थे. તો આ રીતે તમારે નાના અક્ષરથી લખી દેવાનું છે કે ગૌશાળા देखने सौमिल गौतम और गौरी गए थे. બીજો પ્રશ્ન છે, ગાયો કા દૂધ કોણ દો રહી थी. ગાયોનું દૂધ કોણ દોઈ રહી હતી? તો તેના જવાબની અંદર તમારે લખવાનું કે ગાયો કા દૂધ બહુત સારી औरतें દો રહી थी. ગાયો કા દૂધ બહુત સારી औरतें દો રહી थी. તમારે જવાબની અંદર આ રીતે સારા અક્ષરથી લખવાનું કે ગાયો કા દૂધ બહુત સારી औरतें દો રહી थी. ત્રીજો પ્રશ્ન છે, સબકો દૂધ કિસને પિલાયા. ગૌશાળા જોવા માટે જે બધા ગયા હતા તેમને દૂધ કોણે પીવડાવ્યું? તો સબકો દૂધ નૌતમલાલને પિલાયા. સબકો દૂધ નૌતમલાલને પિલાયા. આ રીતે તમારે 1 થી 3 પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે, જે સારા અક્ષરથી તમારે સ્વાપોથીની અંદર લખવાના અને પછી નોટની અંદર પણ તમારે ઉતારવાના છે. હવે આવશે પ્રશ્ન 2 કે નીચેના શબ્દોના વિરોધી શબ્દો લખો. જેની અંદર 3
શબ્દો આપેલા છે તેના વિરોધી શબ્દો તમારે લખવાના છે. તો દિન તો રાત. દિનનું વિરોધી તમારે લખવાનું છે કે રાત. દિન એટલે દિવસ, એનો વિરોધી શબ્દ રાત. દિન તો રાત. અચ્છી તો બુરી. અચ્છી એટલે અચ્છી, એનો વિરોધી શબ્દ છે બુરી. અચ્છી બુરી. સફાઈ તો એનો વિરોધી શબ્દ છે ગંદકી. સફાઈ એનો વિરોધી શબ્દ ગંદકી. આ રીતે તમારે 3 વિરોધી શબ્દ સારા અક્ષરથી તમારે સ્વપોથીની અંદર લખવાના છે. હવે આવશે ત્રીજો પ્રશ્ન, જાતિ બદલો, જેની અંદર એક ઉદાહરણ આપેલું છે રાજા તો રાની. રાજાનું જાતિ બદલોની અંદર રાજા તો રાની. જેમાં બીજા તમને શબ્દ આપેલા છે તેની જાતિ બદલી અને તેનો શબ્દ લખવાનો છે. જેમાં औरत તો આદમી. औरत આદમી. ગાય તો બેલ. ગાય એનું જાતિ બદલો એમાં લખવાનું છે તો બેલ. શેર તો શેરની. શેર શેરની. આ રીતે તમારે જાતિ બદલો આ રીતે 3 શબ્દો તમારે લખવાના છે. તો તમારે સ્વાધ્યાયની અંદર આ રીતે તમારે 1 થી 3 પ્રશ્નોના જવાબ લખવાના, ત્યારબાદ તેના વિરોધી શબ્દો પણ લખવાના છે અને ત્રીજા પ્રશ્નની અંદર જાતિ બદલો પણ આ રીતે લખવાનું છે. તો હજુ ફરી તમને એકવાર હું ફરી એનું સ્વાધ્યાય સમજાવી દઉં છું. જેમાં પહેલો પ્રશ્ન છે કે ગૌશાલા દેખને कौन कौन ગયા था. તેનો જવાબ લખવાનો, गौशाला देखने सौमिल, गौतम और गौरी गए थे. गौशाला देखने सौमिल, गौतम और गौरी गए थे. बीजो प्रश्न છે गायों का दूध कौन दो रही थी. गायों का दूध कौन दो रही थी. तो गायों का दूध बहुत सारी औरतें दो रही थी. ત્રીજો પ્રશ્ન છે सबको दूध किसने पिलाया. सबको दूध नौतमलाल ने पिलाया. આ રીતે 3 પ્રશ્નોના જવાબ સારા અક્ષરથી લખવાના છે. હવે આવશે બીજો પ્રશ્ન, જેમાં વિરોધી શબ્દો લખવાના છે. જેમાં દિન તો તેનું વિરોધી શબ્દ રાત. દિન રાત. અચ્છી તો એનો વિરોધી શબ્દ બુરી. સફાઈ તો એનો વિરોધી શબ્દ ગંદકી. આ રીતે ફરીથી દિન, રાત, અચ્છી, બુરી, સફાઈ તો ગંદકી. આ રીતે 3 વિરોધી શબ્દો લખવાના છે. ત્રીજો પ્રશ્ન છે જાતિ બદલો, જેમાં રાજા તો રાની, औरत તો આદમી, ગાય તો બેલ, શેર તો શેરની. આ રીતે તમારે તેનું સ્વાધ્યાય સારા અક્ષરથી સ્વપોથીની અંદર લખવાનું છે. તો તમારે વિષયની નોટની અંદર પણ તમે ગયા પીરિયડની અંદર આ પાઠ લખી ચૂક્યા છો. તો હવે આ પીરિયડની અંદર તમારે પાઠ 15નું સ્વાધ્યાય સારા અક્ષરથી સ્વપોથીની અંદર લખવાનું છે અને વિષયની નોટની અંદર પણ સારા અક્ષરથી લખવાનું છે.